નમસ્કાર મિત્રો, વેલકમ ટુ એસકે પ્રોગ્રામિંગ. તો આજના વિડીયોમાં આપણે જોવાનું છે અસાઇનમેન્ટ ઓપરેટર્સ ઇન જાવા. તો કે અસાઇનમેન્ટ ઓપરેટર કઈ રીતે યુઝ થાય છે જાવાની અંદર એ જોવાનું છે. અસાઇનમેન્ટ ઓપરેટર. અસાઇનમેન્ટ ઓપરેટર્સ આર યુઝ ટુ અસાઇન અ વેલ્યુ ટુ વેરિયેબલ. એટલે કે તમારે કોઈ પણ વેરિયેબલને વેલ્યુ અસાઇન કરવી છે ત્યારે તમે અસાઇનમેન્ટ ઓપરેટરનો યુઝ કરી શકો છો. ટૂંકમાં કોઈ પણ વેરિયેબલને તમારે વેલ્યુ ઇનિશિયલાઇઝ કરવી છે તો પણ તમે અસાઇનમેન્ટ ઓપરેટરનો યુઝ કરી શકો છો. ફોલોઈંગ આર ધ અસાઇનમેન્ટ ઓપરેટર્સ. પેલા ઇક્વલ ટુ ની સાઇન છે. ફોર એક્ઝામ્પલ તમારે કોઈ પણ વેરિયેબલને ડાયરેક્ટ વેલ્યુ ઇનિશિયલાઇઝ કરવી છે અથવા તો અસાઇન કરવી છે. તો સપોઝ કે તમારા વેરિયેબલનું નામ x છે તો તમે x ઇક્વલ ટુ 5 બરાબર અને સેમ એજ x ઇક્વલ ટુ 5 એવી રીતે અસાઇન કરી શકો છો. તો આ સિમ્પલ અસાઇનમેન્ટ ઓપરેટર છે ઇક્વલ ટુ ની સાઇન છે બરાબર. આ સેકન્ડ વન જે આવ્યું ને એને શોર્ટ હેન્ડ અસાઇનમેન્ટ ઓપરેટર પણ કહેવામાં આવે છે. તો પેલા પ્લસ ની સાઇન પછી ઇક્વલ ટુ ની સાઇન. તો તેનું એક્ઝામ્પલમાં જો x પ્લસ ઇક્વલ ટુ 3 એટલે કે x નામનો જે વેરિયેબલ છે ને તેમાં પ્લસ ઇક્વલ ટુ 3 કરીને વેલ્યુ ઇનિશિયલાઇઝ થશે. તેનો સેમ એજ કઈ રીતે થાય તો કે x ની જે વેલ્યુ હશે ને એમાં પ્લસ 3 કરીને તે ઇનપુટ કરે. સપોઝ x ની વેલ્યુ 5 હોય બરાબર, તો x પ્લસ ઇક્વલ ટુ 3 એટલે કે x ઇક્વલ ટુ x પ્લસ 3 એટલે કે x ઇક્વલ ટુ 5 પ્લસ 3 એટલે ટોટલ 8 જે થશે એ x માં સ્ટોર થશે. સેકન્ડ માઇનસ અસાઇનમેન્ટ ઓપરેટર એટલે આ પણ શોર્ટ હેન્ડ અસાઇનમેન્ટ ઓપરેટર છે. તો કે x માઇનસ ઇક્વલ ટુ 3. તો આ સેમ એજ છે x ઇક્વલ ટુ x માઇનસ 3 એટલે કે તમારે જે તમારો કોડ હોય તેને ડિક્રીઝ કરવો સેમ. આ કેમ અહીંયા સેમ એજમાં જો લાસ્ટ આઉટપુટમાં x ઇક્વલ ટુ x માઇનસ 3. તમારે સપોઝ એવું લાંબુ નથી લખવું તો તમે ઇન્સ્ટેડ ઓફ ધેટ લાઇન યુ કેન એબલ ટુ રાઇટ x માઇનસ ઇક્વલ ટુ 3 એટલે કે x ઇક્વલ ટુ x માઇનસ 3 ની જગ્યાએ તમે x માઇનસ ઇક્વલ ટુ 3 એવી રીતે પણ લખી શકો છો. તો જે ડિવિઝન સાથે આપણો અસાઇનમેન્ટ ઓપરેટર તો કે x ડિવિઝનની સાઇન ઇક્વલ ટુ 3. સેમ એજમાં જો x ઇક્વલ ટુ x ડિવિઝનની સાઇન અને 3. તો સપોઝ તમારે એ કોડ નથી લખવો x ઇક્વલ ટુ x ડિવાઇડ બાય 3 તો તમે એવું લખી શકો x ડિવિઝન ઇક્વલ ટુ 3. એ બંનેનો મિનિંગ સેમ જ છે બરાબર. તો આ જે એક્ઝામ્પલમાં હું જે દર્શાવું છું ને x ડિવિઝન ઇક્વલ ટુ ની સાઇન 3 તો એ શોર્ટ હેન્ડ ઓપેરાન્ડ પણ કહેવામાં આવે છે બરાબર. શોર્ટ હેન્ડ ઓપરેટર્સ કહેવામાં આવે છે, સોરી નોટ ઓપેરાન્ડ. જે બિલકુલ તેનો મિનિંગ એક્ઝામ્પલમાં જે હું તમને દર્શાવું તેનો મિનિંગ અને સેમ એજમાં જે આઉટપુટ હું ડિસ્પ્લે કરાવું છું ત્યાં તેનો મિનિંગ બંનેનો મિનિંગ સેમ છે પણ ખાલી ડિફરન્સ લખવામાં છે તેની સિન્ટેક્સમાં. મોડ્યુલો સાથે તમે જો અસાઇનમેન્ટ ઓપરેટર તો કે x મોડ્યુલો અસાઇનમેન્ટ ઓપરેટર 3 એવું છે એક્ઝામ્પલમાં. તો એનો મિનિંગ એમ થાય કે સેમ એજમાં જો x ઇક્વલ ટુ x મોડ્યુલો 3. તમારે એવું લખો એવું લખી શકો તમે x ઇક્વલ ટુ x મોડ્યુલો બાય 3 અથવા તેની જગ્યાએ આ એક્ઝામ્પલમાં જે મેં ડિસ્પ્લે કર્યું છે x મોડ્યુલો બાય મોડ્યુલો ઇક્વલ ટુ 3 એ પણ લખી શકો. જે તમને યુઝફુલ લાગે તેવું તમે લખી શકો છો. એવી રીતે મલ્ટિપ્લિકેશન સાથે પણ છે. મલ્ટિપ્લિકેશન સાઇન અસાઇનમેન્ટ ઓપરેટર x મલ્ટિપ્લિકેશન સાઇન અસાઇનમેન્ટ ઓપરેટર 3 એવું લખવું હોય તો એવું લખી શકો અથવા સેમ એજમાં જો x ઇક્વલ ટુ x મલ્ટિપ્લિકેશન સાઇન અને 3. ટૂંકમાં આજના વિડીયોમાં કાંઈ છે નહીં વધારે પણ અસાઇનમેન્ટ ઓપરેટર વિશે જાણવું જરૂરી હતું કેમ કે એક્ઝામમાં પૂછાતું હોય તો તમને લખતા ફાવવું જોઈએ કે આવું કંઈક પણ આવે છે. એટલે કંઈ પણ એક્ઝામમાં 1-2 માર્કમાં પૂછાઈ ગયું હોય તમને એમ ન લાગે કે આ તો આનો મિનિંગ શું થાય. ટૂંકમાં જે એક્ઝામ્પલમાં જે લાઈન મેં ડિસ્પ્લે કરી છે એ સેમ એજ આ બાજુ એટલે કે બંનેનો એક જ મિનિંગ થાય પરંતુ આવી રીતે પણ તમે લખી શકો છો બરાબર. તો એ વાતનું તમે ખાસ ધ્યાન રાખજો.